નરેશભાઈને મેસી ટ્રેક્ટર વેચવાનું છે. મેસી 241 DI ફર્ગુસન ટ્રેક્ટર છે. D.R.K કિસાન હેલ્પ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. મેસી ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયો સારો લાગે તો આપણું ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. 2015ના મોડલનું આ મેસી 241 DI ટ્રેક્ટર છે. તાત્કાલિક નરેશભાઈને વેચવાનું છે. સારું અને સાચવેલું જવાબદારીવાળું ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. એક વખત તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી કન્ડિશન રૂબરૂ સ્થળ ઉપર ચેક કરી ત્યારબાદ પણ લઈ શકશો. તેની પહેલાં નરેશભાઈને તમે વોટ્સએપ મેસેજ કરી અને વાત કરી લેજો. ફોન ના કરતા પહેલાં વોટ્સએપ મેસેજ દ્વારા વાત કરી લેજો, ખોટા ફોન ના કરવાના. બાકી ટ્રેક્ટર એકદમ સારું, બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન. ટ્રેક્ટરના ટાયર પણ નવા જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો 3,81,000 કિંમત અંદાજિત રાખેલી છે નરેશભાઈએ. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે આ ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને ઘંટેશ્વર ગામે જોવા મળશે. નરેશભાઈ નામ અને 83-20-19 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.